નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ। સ્વાગત છે તમારા લોકોનું ચાણક્ય વિદ્યાલયમાં ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 11 પરિમિતિ અને ક્ષેત્રફળ। તો આ છે એ આપણા માટે તદ્દન નવું પ્રકરણ છે, પરિમિતિ અને ક્ષેત્રફળ। પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો। તો આપણે પ્રકરણની શરૂઆત કરતા પહેલાં આપણે થોડીક સમજૂતી છે તે સમજી લઈએ। સમજૂતી, પરિમિતિ અને ક્ષેત્રફળ। તો પરિમિતિ છે, સૌપ્રથમ તો પરિમિતિ કોને કહેવાય? તો કોઈ પણ બંધ રેખાખંડોથી બનેલી ભૌમિતિક આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એટલે તે આકૃતિની પરિમિતિ। પરિમિતિ એટલે બંધ રેખાખંડોથી જે આકૃતિ બનેલી હોય તે આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એટલે આકૃતિની પરિમિતિ। ધારો કે તમને આ ચોરસ છે આકૃતિ આપેલ છે, તો આ ચોરસની પરિમિતિ એટલે શું? તો કે જો ચોરસ છે એક બંધ આકૃતિ થઈ ગઈ ચારે બાજુથી, તો ચોરસની પરિમિતિ એટલે ચોરસ છે એ બંધ આકૃતિ થઈ ગઈ એટલે પરિમિતિ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો, આ થઈ ગઈ તમારી પરિમિતિ। એવી જ રીતના બીજો આકાર હોય લંબચોરસ, તો લંબચોરસની પરિમિતિ એટલે તો કે લંબચોરસ છે એક બંધ આકાર છે ચારે બાજુથી, તો એની પરિમિતિ એટલે બધી બાજુઓનો, આ થઈ એની બાજુઓ, તો બધી બાજુઓના માપનો સરવાળો એટલે તે આકૃતિની પરિમિતિ। એવી રીતના તમે કોઈ પણ બંધ આકૃતિ લઈ લ્યો તો એ બધી બાજુના માપનો સરવાળો એટલે પરિમિતિ। ત્યાર પછીનું છે ક્ષેત્રફળ। તો ક્ષેત્રફળ કોને કહેવાય? તો ક્ષેત્રફળ એટલે આકૃતિએ સપાટી પર રોકેલી જગ્યાનું માપ। હવે આ ધારો કે લંબચોરસ છે, તો એનું ક્ષેત્રફળ શું થાય? તો કે ભાઈ લંબચોરસે સપાટી ઉપર જેટલી જગ્યા રોકી હોય ને એને ક્ષેત્રફળ કહેવાય। ક્ષેત્રફળ એટલે આકૃતિએ સપાટી ઉપર જેટલો ભાગ રોક્યો હોય ને તેને ક્ષેત્રફળ કહેવાય। ત્યાર પછી છે સૂત્રો। સૌપ્રથમ છે ચોરસનું ક્ષેત્રફળ। તો ચોરસમાં ચારેય બાજુઓ સમાન હોય છે, તેથી ચોરસનું ક્ષેત્રફળ થાય લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે આને આપણે તમે આમ પણ લખી શકો L ગુણ્યા L। પછી છે ચોરસની પરિમિતિ। તો 4 કૌંસમાં લંબાઈ, આ 4 અને લંબાઈ છે એ બંને ગુણાકાર વડે જોડાયેલા છે, તેથી તમે તેને આમ પણ લખી શકો 4 ગુણ્યા L। ગુણાકારની નિશાની દર્શાવવાની જરૂર નથી। ત્યાર પછી છે લંબચોરસનું ક્ષેત્રફળ। તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ। તો લંબચોરસમાં સામસામેની બાજુઓ સમાંતર હોય છે અથવા તો સરખી હોય છે, તેથી લંબચોરસમાં બે માપ હોય છે, લંબાઈ અને પહોળાઈ। લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ। લંબચોરસની પરિમિતિ 2 લંબાઈ વત્તા પહોળાઈ। લંબચોરસની લંબાઈ અને પહોળાઈ આમ પણ લખી શકો તમે L ગુણ્યા B, અને આને આમ પણ લખી શકો 2 કૌંસમાં L વત્તા B અને કૌંસ પૂરો। અહીંયા કૌંસ પૂરો કરવાનું ભૂલવાનું નહીં। ત્યાર પછી છે નિયમિત બહુકોણની પરિમિતિ। તો નિયમિત બહુકોણની પરિમિતિ એટલે તો કે બાજુની લંબાઈ ગુણ્યા બાજુઓની સંખ્યા। બાજુની લંબાઈ લખવાનો અને જેટલી બાજુઓ આપેલી હોય તે બાજુની સંખ્યા। સૂત્રો છે તમારે 5 વાર લખી અને પાકા કરી અને પછી જ સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે। 1 સેમીનો વર્ગ બરાબર 100 મિલીમીટરનો વર્ગ। 1 મીટરનો વર્ગ બરાબર 10,000 સેન્ટીમીટરનો વર્ગ। 1 હેક્ટર બરાબર 10,000 મીટરનો વર્ગ। આ સૂત્ર છે તમારે ખાસ યાદ રાખવાના છે। ત્યાર પછી ત્રિકોણનું ક્ષેત્રફળ। ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/3 ગુણ્યા પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ। તો આ છે ત્રિકોણની આકૃતિ। તો ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/3, આ થયો એનો પાયો અને પાયા ઉપરના વેધ એટલે આ બે છે એ પાયા પરના વેધ। ત્યાર પછી છે સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યા। જે ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય તે ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય છે। તમને વ્યાખ્યામાં જ આપેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે સામસામેની બાજુઓ છે તે સમાંતર હોય તો તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય છે। ત્યાર પછી છે સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ। તો પરિમિતિ એટલે શું થાય? તો કે બધી બાજુઓના માપનો સરવાળો।
ત્યાર પછી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થાય છે પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ અથવા તો તેની ઊંચાઈ પણ કહેવાય છે. આ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ લઈએ, બરાબર, તો આ એનો પાયો થયો અને આ છે પાયા પરનો વેધ થયો અથવા તો એની ઊંચાઈ, બરાબર. ત્યાર પછી છે વર્તુળનો વ્યાસ. હવે જો વર્તુળના વ્યાસને ડીથી દર્શાવાય છે. વર્તુળનો વ્યાસ એટલે 2 ગુણ્યા ત્રિજ્યા અથવા તો વર્તુળની ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. ધારો કે તમને વર્તુળનો વ્યાસ છે તે 14 આપેલું હોય તો ત્રિજ્યા છે એ વ્યાસની અડધી એટલે કે 7 થશે. ત્યાર પછી છે વર્તુળનો પરિઘ. તો વર્તુળનો પરિઘ એટલે 2πr, જ્યાં આર છે એ રેડિયસ એટલે કે વર્તુળની ત્રિજ્યા છે અને પાઈ છે એ કાં તો 3.14 લેવાના હોય અથવા તો 22/7 લેવાના હોય છે. આ છે પાઈની વેલ્યુ, નેચરલ વેલ્યુ છે. ત્યાર પછી છે વર્તુળનું ક્ષેત્રફળ. તો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આરનો વર્ગ, જ્યાં આર છે તે વર્તુળની ત્રિજ્યા છે અને આર છે તે 2 વખત છે. તો તમારે આ સમજૂતી છે અને સૂત્રો છે એ 5 વાર લખી અને પાકા કરવાના છે. ત્યારબાદ જ તમારે સ્વાધ્યાય પોથીમાંથી આ પૂરવાનું છે. પ્રશ્ન નંબર 1, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન છે તો તમને આ સૂત્ર પરથી જ બધી ખાલી જગ્યા છે એ તમારે પૂરવાની છે. પહેલો પ્રશ્ન છે એક ચોરસની બાજુની લંબાઈ L છે તો તેનું ક્ષેત્રફળ શું થાય? તો ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, તેથી તેનું ક્ષેત્રફળ થાય છે L ગુણ્યા L. પ્રશ્ન નંબર 2, એક ચોરસની બાજુની લંબાઈ L છે તો તેની પરિમિતિ, તો તમને બાજુની લંબાઈ L આપેલી છે તેથી ચોરસની પરિમિતિ શું થાય? તો કે 4 ગુણ્યા લંબાઈ. તો આપણે લંબાઈ L આપેલી છે તેથી 4 ગુણ્યા L. ત્યાર પછી છે એક લંબચોરસની લંબાઈ L અને પહોળાઈ B છે તો તેની પરિમિતિ, તો લંબચોરસની પરિમિતિ થાય 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તેથી 2 લંબાઈ તમને આપેલી છે L અને પહોળાઈ તમને આપેલી છે B એટલે 2 કૌંસમાં L વત્તા B. ખાસ ધ્યાન રાખવાનું કે પરિમિતિ પૂછી કે ક્ષેત્રફળ પૂછ્યું એ પ્રમાણે તમારે લખવાનું છે. ત્યાર પછી છે એક લંબચોરસની લંબાઈ L અને પહોળાઈ B છે તો તેનું ક્ષેત્રફળ, તો લંબચોરસનું ક્ષેત્રફળ થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ, તેથી L ગુણ્યા B. પ્રશ્ન નંબર 5, એક ત્રિકોણનો આધાર L અને ઊંચાઈ B છે તો તેનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ થાય L ગુણ્યા B, બરાબર. તો અહીંયા તમે એક આપણે ભૂલી ગયા, શું? તો કે એક ત્રિકોણનો આધાર છે L છે અને ઊંચાઈ 2 છે B છે તો તેનું ક્ષેત્રફળ શું થાય? તો કે પાયો ગુણ્યા એનો ઊંચાઈ. પણ આપણે અહીંયા 1/2 લખતા ભૂલી ગયા છે, જે તમારે લખવાનું છે. ત્યાર પછી છે ત્રિકોણ ABCની પરિમિતિ. હવે ત્રિકોણ ABCની પરિમિતિ એટલે શું? તો કે ત્રિકોણની પરિમિતિ એટલે શું? તો કે બધી બાજુઓના માપનો સરવાળો. એટલે બાજુના નામ લખીએ આપણે. પહેલી બાજુ છે AB, પછી બીજી બાજુ છે BC અને ત્રીજી બાજુ છે AC, બરાબર. AB પછી BC અને AC, તો આ ત્રણેય બાજુઓના માપનો સરવાળો. ત્યાર પછીનો 7મો પ્રશ્ન, 8મો 9મો અને 10મો છે એ તમારે જાતે કરવાનું છે, બરાબર. ન આવડે તો જ તમારે PDFની મદદ લેવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર, તો વર્તુળનું ક્ષેત્રફળ થાય પાઈ આરનો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તો કે 1/3 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. પછી છે પ્રશ્ન નંબર 13, 1 હેક્ટર બરાબર ખાલી જગ્યા મીટરનો વર્ગ. 1 હેક્ટર બરાબર 10,000 મીટરનો વર્ગ, જે આપણે સમજૂતીમાં સમજી ગયા છે. હવે 1 મીટરનો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 10,000 સેન્ટીમીટરનો વર્ગ. ત્યાર પછી છે અર્ધવર્તુળની પરિમિતિ. અર્ધવર્તુળની પરિમિતિ એટલે તો કે અર્ધપરિઘ વત્તા વ્યાસ. તો અહીંયા આપણી ખાલી જગ્યા છે તે પૂર્ણ થઈ છે. જાતે કરવાના છે, તમારે જાતે કરવાના છે, બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2,
કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. બરાબર, તમારે ગણતરી કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. એમને એમ જવાબ લખવાના કોઈ પણ નથી. પ્રશ્ન પહેલો, એક ચોરસની બાજુની લંબાઈ 6 સેમી છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેમી. તો હવે તમારે ધ્યાન રાખવાનું કે બાજુની લંબાઈ આપેલી છે, શોધવાનું તમારે પરિમિતિ છે. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? તો કે 4 ગુણ્યા લંબાઈ. બરાબર, તો 4 ના 4 એમને લંબાઈની જગ્યાએ આપણે લખશું 6 સેમી. તો 4 6 24 સેમી. બરાબર, તો એનો જવાબ આવશે 24 સેમી. પરિમિતિ તમારે શોધવાની છે અને લંબાઈ તમને આપેલી છે. બરાબર, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. એક ચોરસની બાજુની લંબાઈ 8 સેમી છે તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો વર્ગ થાય. હવે ચોરસનું ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે તમને લંબાઈ આપેલી છે 8 એટલે કે 8 ગુણ્યા 8 તો 8 8 64 સેમીનો વર્ગ. કારણ કે ક્ષેત્રફળ હોય એટલે સેન્ટીમીટરનો વર્ગ આવે. જવાબ આવશે 64 સેમીનો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. એક લંબચોરસની લંબાઈ 10 સેમી અને પહોળાઈ 8 સેમી છે તો તેની પરિમિતિ શોધો. જો અહીં ખાસ તમારે ધ્યાન રાખવાનું કે કેની લંબાઈ અને પહોળાઈ ને બધું આપેલું છે, તો કે લંબચોરસની. બરાબર, એટલે આપણે લંબચોરસની પરિમિતિ શોધીએ તો 2 લંબાઈ વત્તા પહોળાઈ. તો 2 ના 2 એમને લંબાઈની જગ્યાએ લખશું તમે 10 વત્તા પહોળાઈની જગ્યાએ લખશું 8. 2 ના 2 એમને 10 ને 8 18. તો 18 2 36. તો તેનો જવાબ આવશે 36 સેમી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે તે તમારે જાતે કરવાનું છે. લંબાઈ પહોળાઈ આપેલું છે લંબચોરસનું. ત્યાર પછીનું છે એક ત્રિકોણનો પાયો 10 સેમી અને પાયા પરના વેધની લંબાઈ 8 સેમી છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તો ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/3 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. 1/3 પાયો તમને આપેલો છે 10 અને વેધ આપેલો છે 8. અહીંયા 5 2 10 એટલે 2 2 ઉડી જાય તો 5 8 40. તમને જવાબ આવશે 40. તમને વિકલ્પમાં આપેલો હોય છે એટલે 5માં જવાબ આવશે 40. ત્યાર પછી છે ત્રિકોણ એબીસીમાં AB બરાબર 8 સેમી, BC બરાબર 6 અને AC બરાબર 4 સેમી. તો ત્રિકોણ એબીસીની પરિમિતિ. તો ત્રિકોણ એબીસીની પરિમિતિ એટલે બધી બાજુઓનો સરવાળો. તો બધી બાજુનો સરવાળો કરીએ તો 8 વત્તા 6 વત્તા 4 બરાબર. તો 8 ને 4 12 અને 12માં 6 નાખો એટલે 18. 18 સેમી જવાબ આવશે ત્રિકોણની પરિમિતિનું. ત્યાર પછી છે સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર 6 અને ઊંચાઈ 5 છે તો તેનું ક્ષેત્રફળ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા તો તેની ઊંચાઈ. તો શું આવે? પાયો છે, પાયો એટલે કે આધાર. આધાર તમને 6 આપેલો છે, વેધ છે 5 આપેલું છે. તો 6 5 30. જવાબ આવશે આનો 30 સેમીનો વર્ગ. પ્રશ્ન નંબર 8. એક વર્તુળની ત્રિજ્યા 7.5 સેમી છે તો તેનો વ્યાસ ખાલી જગ્યા સેમી. તો આપણે વર્તુળનો વ્યાસ શોધવો હોય તો 2 ગુણ્યા ત્રિજ્યા વ્યાસ એટલે તો 2 ગુણ્યા 7.5. તો 2 ગુણ્યા 7.5 કરીએ એટલે જવાબ આવશે 15. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. એક વર્તુળની ત્રિજ્યા 7 સેમી છે તો તેનો પરિઘ. પરિઘ એટલે 2 પાઈ r. 2 ના 2 પાઈની જગ્યાએ 22/7, આરની જગ્યાએ 7. 7 7 ઉડી જાય તો 22 2 44. પરિઘનું સૂત્ર મૂકી અને તેમાં ત્રિજ્યાની કિંમત મૂકવાની છે એટલે આપણે જવાબ મળી જાય પરિઘ બરાબર 44 સેમી. ત્યાર પછી પ્રશ્ન 10 છે, જાતે કરવાનું છે. પ્રશ્ન નંબર 11. ત્રિકોણ એબીસીમાં બી કાટખૂણો છે. AB બરાબર 8 છે અને BC બરાબર 6 છે તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શું થાય? તો તેમાં તમારે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આવશે 24. ત્યાર પછીનો પ્રશ્ન 12 છે તે તમારે જાતે કરવાનું છે. અહીં આપણો પ્રશ્ન 2 છે એ પૂર્ણ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન 3. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને તેની સામે આપેલા વિકલ્પમાં આપેલા બોક્સમાં લખવાનું છે. પ્રશ્ન નંબર 1.
144 સેન્ટીમીટરનો વર્ગ ક્ષેત્રફળ ધરાવતા ચોરસના બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. તો અહીંયા તમને ચોરસનું ક્ષેત્રફળ આપેલું છે. ચોરસનું ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે તમારે શોધવાનું શું છે? તો કે લંબાઈ, અને આપેલું શું છે? તો કે ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળની જગ્યાએ આપણે 144 મૂકીએ, લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈ કેટલી વાર છે? તો કે 2 વાર, લંબાઈનો વર્ગ. તેથી આપણે લંબાઈ શોધવી હોય, બરાબર, તો 144ને વર્ગમૂળમાં જવા દે એટલે જવાબ આવશે 12. 144 છે કેનું વર્ગમૂળ છે? તો કે 12નું. હવે અહીંયા 144 બરાબર લંબાઈનો વર્ગ. હવે આ વર્ગ છે એ સામેની જ બાજુ જાય એટલે વર્ગમૂળમાં ફેરવાઈ જાય છે. તેથી 144 બરાબર એટલે 12નું વર્ગ 144 થાય એટલે જવાબ આવશે 12. જવાબ આવ્યો આમાં D 12. ત્યાર પછી છે 48 સેમી પરિમિતિવાળા ચોરસના બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. તો ચોરસની પરિમિતિ કેટલી થાય? તો કે 4 ગુણ્યા લંબાઈ. હવે પરિમિતિની જગ્યાએ મૂકશું આપણે 48, 4 ગુણ્યા L, બરાબર. હવે L બરાબર શું થાય? તો કે 48/4. આ 4 છે અંશમાં છે તો ક્યાં વયા જાય? છેદમાં. હવે 48/4 કરીએ એટલે જવાબ શું આવે? તો કે 12. 12 4 48. તો જવાબ આવ્યો C. ત્યાર પછી પ્રશ્ન છે ત્રીજો, 12 મીટર લંબાઈ અને 96 મીટર ક્ષેત્રફળવાળા લંબચોરસની પહોળાઈ. તમને લંબચોરસનું ક્ષેત્રફળ આપેલું છે, લંબાઈ આપેલી છે અને તે પરથી તમારે પહોળાઈ શોધવાની છે. જો તમને સૂત્ર આવડતા હોય તો તમને બધા દાખલા છે એ સાવ સહેલા લાગે. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે L ગુણ્યા B. ક્ષેત્રફળની જગ્યાએ આપણે લખશું 96, લંબાઈ આપેલી છે 12 અને બીના બી એમને. તેથી બી બરાબર શું થાય? તો કે 96/12. તો 12ના ઘડિયામાં 96 ક્યાં આવે? તો કે 12 8 96. તેથી આ જવાબ આવે 8. જવાબ આવે બી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 જે તમારે જાતે કરવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. ત્રિકોણ PQRની પરિમિતિ 28 સેમી છે. PQ વત્તા QR બરાબર 20 સેમી હોય તો PR બરાબર તમારે શોધવાનું છે. તો આ દાખલામાં તમારે શું કરવાનું છે? તો કે ત્રિકોણની પરિમિતિ એટલે શું થાય? તો કે બધી બાજુઓનો સરવાળો. તો પરિમિતિ તમને આપેલી છે 28, એટલે કે PQ વત્તા QR વત્તા PR. હવે તમને 28 એમને PQ વત્તા QR બરાબર 20 આપેલું છે. શોધવાનું તમારે PR છે. તેથી PR બરાબર શું થાય? તો કે 28 ઓછા 20 બરાબર 8. ત્રિકોણની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, તો જવાબ આવશે એ 8. ત્યાર પછી છઠ્ઠો સાતમો છે જાતે કરવાનો છે. પ્રશ્ન નંબર 8, 22 સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ. હવે વર્તુળનો પરિઘ એટલે શું થાય? તો કે 2πr. પરિઘ તમને આપેલો છે 22, બેના બે એમને 22/7 અને આપણે ત્રિજ્યા પહેલાં શોધી લઈએ, પછી ત્રિજ્યા પરથી વ્યાસ શોધીએ. તેથી R બરાબર શું થાય? તો કે 22 × 7 છેદમાં 22 × 2. 22 ઉડી જાય એટલે ત્રિજ્યા એવી 7/2. હવે એવી જ રીતના વર્તુળનો વ્યાસ. તો વર્તુળનો વ્યાસ એટલે શું થાય? તો કે 2 × ત્રિજ્યા. બેના બે એમને ત્રિજ્યા એવી 7/2. તો 2 ઉડી જાય તો જવાબ શું આવ્યો 8માં? તો કે ડી. શું વધ્યું અહીંયા? 7. એટલે જવાબ આવ્યો 7. જો તમારે વર્તુળના પરિઘના સૂત્રો, ક્ષેત્રફળના સૂત્રો, વ્યાસ અને ત્રિજ્યાના સૂત્રો છે ખાસ યાદ રાખવાના છે. પ્રશ્ન નંબર 9, 616 સેમીનો વર્ગ ક્ષેત્રફળવાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય તો વર્તુળનું ક્ષેત્રફળ થાય πr². તો πr² બરાબર તમને ક્ષેત્રફળ શું આપેલું છે? 616. તો અહીંયા તમારે વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. તો 616 પાઈની જગ્યાએ મૂકશું આપણે 22/7 અને r². તેથી r² શું થશે? તો કે 616 × 7. 7 છે એ છેદમાં છે એટલે ક્યાં વયા જાય? અંશમાં. અને આ છે એ 22 છે એ નીચે. તેથી r² બરાબર શું આવે? તો કે 616 × 7 છેદમાં 22. તેથી 616 × 22 એટલે 22 ×
28 એટલે 22 કટ થઈ ગયા, તેથી 28 ગુણ્યા 7 બરાબર 196. આર બરાબર જવાબ આવે 14. જવાબમાં છે એ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 10 છે, તમારે જાતે કરવાનો છે. ત્યાર પછીના ખરા ખોટા છે તે તમારે ખાલી સૂત્ર ઉપરથી જોઈને કરવાના છે. પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો. એક ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળો સમાન છે. જો ચોરસની બાજુ 40 સેમી તથા લંબચોરસની પહોળાઈ 25 સેમી હોય તો લંબચોરસની લંબાઈ અને પરિમિતિ શોધો. જો અહીં તમને કીધું છે કે ચોરસનું ક્ષેત્રફળ, ચોરસ અને લંબચોરસના બંનેના ક્ષેત્રફળ કેવા આપેલા છે? સમાન. હવે અહીંયા ખાસ રકમમાં સમજવાનું છે કે ચોરસની બાજુ તમને 40 સેમી આપેલી છે, લંબચોરસની પહોળાઈ તમને 25 આપેલી છે, લંબાઈ આપેલી નથી જે તમારે શોધવાની છે. અને બીજું શું શોધવાનું છે? તો કે ચોરસની પરિમિતિ. તો સૌ પ્રથમ આપણે શોધીએ ચોરસનું ક્ષેત્રફળ, કારણ કે ચોરસની બાજુ તમને આપેલી છે. તેથી આપણે લખીએ કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ છે તેની 40 એટલે કે 40 ગુણ્યા 40 બરાબર ચોકે 16 અને પાછળ 2 મીંડા સેમીનો વર્ગ, કારણ કે સેન્ટીમીટરમાં આપેલું છે. ત્યાર પછી કીધું કે ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળ સમાન છે. તેથી આપણે અહીં લખીએ કે હવે આપણે શોધીએ લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ એટલે તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે ચોરસ ને લંબચોરસના ક્ષેત્રફળ સમાન છે, તો ચોરસનું ક્ષેત્રફળ આવ્યું 1600, તો લંબચોરસનું પણ 1600 થાય. શું કામ? કારણ કે તમને રકમમાં આપેલું છે કે ચોરસ લંબચોરસના ક્ષેત્રફળો સમાન છે. તો હવે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે 1600. લંબાઈ છે તમારે શોધવાની છે, તેથી લંબાઈને લંબાઈ એમને રાખીએ, અને પહોળાઈ છે તમને 25 આપેલી છે. તેથી લંબાઈ બરાબર શું થાય? તો કે 25 છે એ અંશમાં છે તો ક્યાં વહે જાય? છેદમાં. 1600/25. તેથી જવાબ આવશે તમારે 1600 ભાગ્યા 25નો ભાગાકાર કરવાનો, તેથી જવાબ આવશે 64 સેમી. ત્યાર પછી છે હવે આપણે શોધવાની છે લંબચોરસની પરિમિતિ. તો લંબચોરસની પરિમિતિ એટલે 2 લંબાઈ વત્તા પહોળાઈ. જો આપણે લંબાઈ મળી ત્યારબાદ જ પરિમિતિ શોધી શકશું, કારણ કે પરિમિતિમાં લંબાઈ અને પહોળાઈ બંનેની જરૂર પડે છે. 2 લંબાઈ તમને આપેલી છે 64 જે આપણે શોધી બરાબર, અને પહોળાઈ તમને આપેલી છે 25. તો 2 64 + 25 એટલે 89. તો 89 ગુણ્યા 2 એટલે 178 સેમી. તો તમને લંબચોરસની લંબાઈ અને પરિમિતિ બંને મળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, જેનું ક્ષેત્રફળ 900 સેન્ટીમીટરનો વર્ગ હોય તેવા ચોરસની પરિમિતિ શોધો. તો સૌપ્રથમ આપણે ક્ષેત્રફળ પરથી શું શોધશું? તો કે લંબાઈ. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે L ગુણ્યા L. તેથી ચોરસનું ક્ષેત્રફળ છે 900 બરાબર, અને લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે L નો વર્ગ. તેથી L બરાબર શું થાય? તો કે 900 છે વર્ગમૂળમાં આવે છે. તો 900નું વર્ગમૂળ શું થાય? તો કે 30. વર્ગમૂળ છે એ તમને શીખવાડેલા છે, ન આવડે તો એકવાર જોઈ લેજો. હવે તમારે શોધવાનું છે ચોરસની પરિમિતિ. તો ચોરસની પરિમિતિ એટલે શું થાય? તો કે 4 ગુણ્યા લંબાઈ. હવે 4 ના 4 એમને લંબાઈ આપણે મળી 30, તો 3 4 12 અને પાછળ હોય તો એક મીંડું, એટલે ચોરસની પરિમિતિ આવે 120 સેમી. સમજાણું? અહીંયા તમને ક્ષેત્રફળ આપેલું છે તે પરથી લંબાઈ આપણે શોધી, ત્યારબાદ જ આપણે પરિમિતિ છે તે શોધી શકીએ. પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4માં જો ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ 36 સેમીનો વર્ગ તથા વેધ છે AD બરાબર 6 સેમી હોય તો BC શોધો. તો આ થયો ત્રિકોણ ABC. A, B અને C. ABCનું ક્ષેત્રફળ તમને આપેલું છે ને, AD છે તે વેધ છે બરાબર, AD જે તમને 6 સેમી આપેલો છે, અને BC છે તમારે શોધવાનું છે. તો કાટકોણ ત્રિકોણનું
ક્ષેત્રફળ બરાબર 1/3 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેગ, 1/3 ગુણ્યા BC ગુણ્યા વેગ તમને આપેલું છે 6 અને ક્ષેત્રફળ તમને આપેલું છે 36. હવે તમારે શોધવાનું શું છે તો કે 36 બરાબર 6/2 એટલે 3 ગુણ્યા BC. તેથી BC બરાબર થાય 36/3 બરાબર 12 3 36 એટલે 12 સેમી. જો અહીં 6/2 એટલે આપણે 3 કર્યા છે, તેથી BC બરાબર આપણને મળે 12. પ્રશ્ન નંબર 7. એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા 10 સેમી છે. જો તમને આર આપેલું છે 10 સેમી. તો આ નળીની આસપાસ એક આંટો વીંટાળવા કેટલી લંબાઈની પટ્ટી જોઈએ? પાય બરાબર જો તમારે લેવાનું છે 3.14. તો સૌપ્રથમ તો આપણે શોધશું વર્તુળનો પરિઘ. બરાબર, તો વર્તુળનો પરિઘ જો એ તમારે શું ધ્યાન રાખવાનું છે કે નળીની આસપાસ એક આંટો વીંટાળવા કેટલી લંબાઈ જોઈએ? એક આંટો માર્યો બરાબર, એટલે શું થયું તો કે વર્તુળનો પરિઘ અથવા તો પરિમિતિ. વર્તુળનો પરિઘ થાય 2πr. બેના બે એમને પાઈની જગ્યાએ હવે આપણે લઈશું 3.14 અને આરની જગ્યાએ તમને આપેલા છે 10. 2 ગુણ્યા 3.14. પોઈન્ટ પછી કેટલા આંકડા છે તો કે 2. તેથી આપણે નીચે મૂકશું 100 ગુણ્યા 10. મીંડું મીંડું ઉડ્યું, 5 2 10, તેથી 2 2 ઉડ્યા. 314/5 એનો ભાગાકાર તમારે જાતે કરવાનું છે અને જવાબ આવશે 62.8 સેમી વર્તુળનો પરિઘ. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 9. 21 સેમી ત્રિજ્યાવાળા પૈડાને 1320 સેમી અંતર કાપવા કેટલા આટા મારવા પડે? જો આટાવાળો દાખલો આવે એટલે તમારે પરિઘ જ શોધવાનો હોય છે. અહીંયા તમને આર આપેલું છે 21 સેમી. તેથી પૈડાનો પરિઘ થશે પરિઘ બરાબર 2πr. બેના બે એમને જો અહીંયા તમને પાય છે 3.14 કીધા નથી. જો 3.14 કીધા હોય તો જ તમારે લખવાના, બાકી તમારે 22/7 લખવાના. આર બરાબર 21. 7 3 21, 7 7 ઉડી જાય. 22 2 44 ગુણ્યા 3, 44 ગુણ્યા 3 એટલે 132 સેમી. હવે તમને કીધું કે 132 સેમી આવ્યા બરાબર, તો 1320 સેમી અંતર કાપવા માટે કેટલા આટા કાપવા પડે? કેટલા આટા ફરવા પડે તો કે 132 સેમી અંતર કાપવા માટે એક આટો. તો 1320 સેમી અંતર કાપવા કેટલા થાય તો કે આ બેનો ક્રોસ ગુણાકાર 1320 ગુણ્યા 1 અને અહીંયા હોય છેદમાં, તો 132 ગુણ્યા 10 એટલે 1320 એટલે 10 એકુ 10, તો 10 આટા ફરવા પડે. દાખલો છઠ્ઠો. નીચેના દાખલા ગણો. એક લંબચોરસ પ્લોટની લંબાઈ 40 મીટર અને પહોળાઈ 30 મીટર છે. આ પ્લોટની બહાર ફરતે ચારે બાજુએ 5 મીટર લંબાઈનો રસ્તો છે. તો રસ્તાનું તમારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌપ્રથમ તો આપણે લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ શોધીએ. લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ તમને આપેલી છે 40, પહોળાઈ 30, તેથી 4 3 12 અને પાછળ લાગ્યા 2 મીંડા, ચોરસ મીટર. હવે રસ્તા સાથે પ્લોટની લંબાઈ, હવે રસ્તા સાથે બરાબર આ પ્લોટની બહાર છે એ ચારે બાજુએ 5 મીટર લંબાઈનો ચારે બાજુએ રસ્તો કર્યો છે. તો આ આપણે ખાલી પ્લોટનું શોધ્યું. હવે રસ્તાની સાથે પ્લોટનું ક્ષેત્રફળ એટલે કે પ્લોટની લંબાઈ 40 + 5 + 5, તેથી જવાબ આવશે 50. ત્યારબાદ રસ્તા સાથે પ્લોટની પહોળાઈ એટલે 30 + 5 + 5, જવાબ આવશે 40. હવે રસ્તા સાથે પ્લોટનું ક્ષેત્રફળ. હવે રસ્તા સાથે પ્લોટનું ક્ષેત્રફળ પહેલાં
એકલા પ્લોટનું, પછી રસ્તાની સાથે, બરાબર. રસ્તાની સાથે આપણે લંબાઈને પહોળાઈ ગોતવી હોય તો આપણે 5 ઉમેરવા પડે, કારણ કે 5 મીટર લંબાઈનો રસ્તો છે. તેથી રસ્તા સાથે પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આપણે આ લંબાઈ અને આ પહોળાઈ મૂકશું. તેથી 50 ગુણ્યા 40 એટલે 5 4 20 અને પાછળ 2 મીંડા, બરાબર. એટલે 20,000 ચોરસ મીટર થાય. હવે તો કે રસ્તાનું ક્ષેત્રફળ એટલે હવે આખા રસ્તાનું ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે રસ્તા સાથેનું ક્ષેત્રફળ માંથી પ્લોટનું ક્ષેત્રફળ છે બાદ કરવાનું. તેથી આ આવ્યું આપણે 2000 અને એમાંથી આપણે બાદ કર્યા 1200, જવાબ આવશે 800 મીટર. તો અહીંયા આપણો દાખલો આ પૂરો થયો. પ્રશ્ન 3. એક ચોરસ બાગની લંબાઈ 45 મીટર છે. બાગની અંદરના ભાગમાં ફરતો 5 મીટર લંબાઈનો રસ્તો છે. આ રસ્તા પર પાથરવાનો ખર્ચ દર ચોરસ મીટરે ₹20 પ્રમાણે કેટલો થાય? તો ઉપરના દાખલાની જેમ જ કરવાનું છે. પહેલાં આપણે અહીંયા આપણે આપ્યું હતું લંબચોરસ, અહીંયા આપણે આપેલું છે ચોરસ. લખવાનું કે ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ તમને આપેલી છે 45. 45 ગુણ્યા 45 એટલે 2025 મીટરનો વર્ગ. હવે તમને આપેલું છે કે બાગની અંદરના ભાગમાં ફરતો 5 મીટર લંબાઈનો રસ્તો છે. તો અંદરના ચોરસ રસ્તાની લંબાઈ, તો અંદરના ચોરસ રસ્તાની લંબાઈ બરાબર 45, એમાંથી 5 છે બાદ કરી જઈએ, જવાબ આવશે 35. તો હવે અંદરના ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તેથી જવાબ આવશે 35 ગુણ્યા 35 એટલે કે 1225 મીટરનો વર્ગ. હવે તમને રસ્તાનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર. હવે રસ્તાનું ક્ષેત્રફળ એટલે કે બાગનું ક્ષેત્રફળમાંથી તમારે અંદરના રસ્તાનું એટલે કે ચોરસનું ક્ષેત્રફળ છે એ બાદ કરવું પડશે. એટલે કે 2025માંથી 1225 બાદ, તેથી જવાબ આપશે 800 મીટરનો વર્ગ. હવે તો કે એક ચોરસ મીટરનો ખર્ચ છે ₹20 છે. જો તમને રકમમાં આપેલું છે કે દર ચોરસ મીટરે ₹20 પ્રમાણે કેટલો થાય, તો એક ચોરસ મીટરનો ખર્ચ ₹20 છે. તો 800 ચોરસ મીટરનો ખર્ચ કેટલો? તો કે 800 ગુણ્યા 20, 800 ગુણ્યા 20 છેદમાં 1 લખો કે ના લખો કાંઈ ફેર ન પડે. 8 2 16, પાછળ લઈ ગયા 1 2 અને 3 મીંડા, બરાબર. તો 16,000 ખર્ચ થાય, બરાબર. અહીંયા આપણું પ્રકરણ છે તે પૂર્ણ થાય છે. જાતે કરોના બધા દાખલા છે તમારે જાતે કરવાના છે. ન સમજાય તો જ PDFની મદદ લેવાની છે. જય શ્રી કૃષ્ણ.